ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. આજે આપણે સામાજિક વિજ્ઞાનના પાઠ 8માં કુદરતી સંસાધનમાં અભ્યાસ કરીશું. જે આપણે સંસાધનોનો ઉપયોગ ભણી ગયા, બરાબર, જમીન ભણી ગયા, પછી સંસાધનનું આયોજન કેમ કરવું જોઈએ, જમીનના પ્રકારમાં પહેલો પ્રકાર પણ ભણી ગયા. હવે આપણે બીજા પ્રકારની માહિતી મેળવશું, બરાબર. સૌથી પહેલાં તમને એક મેપ આપેલો છે, એટલે કે નકશો આપ્યો છે કે જમીનના પ્રકાર છે એ કઈ જગ્યાએ કેવી જમીન ધરાવે છે. તો જો તમને બાજુમાં કોષ્ટકમાં યલો કલર આપ્યું છે, એ આ કાંપની જમીન છે. એ મોસ્ટલી બધે જ્યાં નદીનો હશે ને પ્રવાહ વધારે, એ બાજુ જોવા મળશે. પછી છે કાળી જમીન, જે તમને મધ્ય ભાગમાં વધારે જોવા મળે છે. પછી રાતી જમીન, એટલે કે તમને રેડ કલરનો પોર્શન આપેલો છે. પછી લેટેરાઇટ જમીન, એ તમને કેરળની સાઈડ જોવા મળશે. પર્વતીય જમીન, જે તમને ઉત્તર બાજુ જોવા મળશે. અને રણ પ્રકારની જમીન, જ્યાં રણ હોય ત્યાં એ રણ પ્રકારની આપણે જમીન જોવા મળે છે. એટલે કે તમને કોષ્ટકમાં જે મુજબના નામ અને કલર આપ્યા છે એ મુજબનું મેપમાં છે એ નિર્દેશન કરેલું છે, તો જેના દ્વારા આપણે વ્યવસ્થિત માહિતી છે એ મેળવી શકાય છે. એના પછી બીજો પ્રકાર આપણે ભણીએ રાતી અથવા લાલ જમીન. એટલે કે રાતી અથવા લાલ જમીન ભારતના કુલ ક્ષેત્રફળના 19% ક્ષેત્રફળમાં ફેલાયેલી છે. એટલે કે આપણા ભારતની કુલ જમીન છે એના 19% ભાગમાં આ જમીન ફેલાયેલી છે. દક્ષિણના તમિલનાડુથી માંડીને ઉત્તરમાં બુંદેલખંડ સુધી અને પૂર્વમાં રાજમહલની ટેકરીઓની પશ્ચિમમાં કચ્છ સુધી તે વિસ્તરેલી છે. જે તમે ઉપર આપણે જોયું, બરાબર, મેપમાં કે રાતી જમીન છે એનું પોષણ છે એ વધારે આપણે એમાં જોઈ શકાય છે. આ જમીનમાં કેનું માત્રા વધારે હોય તો કે ફેરિક ઓક્સાઇડની હાજરીને કારણે તે લાલ કલરની છે એ આપણને દેખાય છે, તથા તેની નીચે પીળા રંગમાં ફેરવાય છે. આ જમીનમાં ચૂનો, કાંકરા, કાર્બોનેટ મળી આવતા નથી. મોટે ભાગે આ જમીનમાં મેગ્નેશિયમ, ફોસ્ફેટ, નાઇટ્રોજન અને પોટાશની છે એ આપણને ઉણપ જોવા મળે છે. હવે આ જમીનમાં આપણે ક્યાં ક્યાં પાક લઈ શકાય તો કે બાજરી, કપાસ છે, ઘઉં છે, ફણસી છે, મગફળી છે, બટેકા છે જેવા વિવિધ પાકો છે એ લાલ એટલે કે રાતી જમીનમાં આપણે લઈ શકાય છે. તમે એનું બાજુમાં ચિત્ર પણ જોઈ શકો છો કે લાલ જમીન છે એ આપણને લાલ કલરની દેખાય છે. એના પછી છે કાળી જમીન. કાળી જમીનને આપણે બીજા રેગુર જમીનના નામે પણ ઓળખાય છે. કોઈ એમ કે રેગુર એટલે તો કે રેગુર એટલે કે કાળી જમીન, જે આપણે કાળા કલરની હોય છે. હવે આ જમીન છે એ કુલ ક્ષેત્રફળના 15% ક્ષેત્રફળમાં કાળી જમીન છે એ ફેલાયેલી છે. આ જમીનનો ઉદ્ભવ દખ્ખણમાં લાવાના પથ્થરમાંથી થયો છે. લાવા રસ જે ફાટે છે એમાંથી એનો ઉદ્ભવ થયો છે. સમગ્ર મહારાષ્ટ્ર, પશ્ચિમી મધ્યપ્રદેશ, આંધ્રપ્રદેશ, કર્ણાટક કેટલોક ભાગ વગેરે જગ્યાએ આપણને કાળી જમીન જ જોવા મળે છે. ગુજરાતમાં પણ આપણને જોવા મળે છે, તો કે સુરતમાં છે, ભરૂચ છે, નર્મદા, વડોદરા, તાપી, ડાંગ વગેરે જિલ્લામાં છે એ આપણે કાળી જમીન છે જોઈ શકાય છે. આ જમીનના નિર્માણમાં લાવાઈ ખડકો, બરાબર, એટલે કે લાવામાંથી જે ઉત્પન્ન થયા હોય એવા ખડકો અને આબોહવાની મુખ્ય ભૂમિકા છે. લોહ એટલે કે લોખંડ, લોહ, ચૂનો, કેલ્શિયમ, પોટાશ, એલ્યુમિનિયમ, મેગ્નેશિયમ વગેરેનું પ્રમાણ છે એ કાળી જમીનમાં વધારે જોવા મળે છે. તેથી તેની જે ફળદ્રુપતા છે એ પણ કાળી જમીનમાં સારી હોય છે. આ જમીનની ભેજ સંગ્રહણ શક્તિ છે એ વધારે હોય છે. જ્યારે ભેજ સુકાય ત્યારે તેમાં ફાટા અથવા તિરાડ પડી જાય છે. ભેજ સંગ્રહ કરવાની શક્તિ જ વધારે હોય એટલે તરત સુકાઈ જાય છે. એ જમીન સુકાય એટલે શું થાય તો કે તેમાં તિરાડો પડવા લાગે છે. આ પ્રકારની જમીનમાં કપાસ છે, અળસી છે, સરસવ, મગફળી, તમાકુ વગેરે જેવા પાકો છે એ કાળી જમીનમાં લેવામાં આવે છે. કપાસના પાકને વિશેષ અનુકૂળ હોવાથી આ જમીન કપાસની જમીન તરીકે પણ ઓળખાય છે. તમને પૂછાઈ શકે કે કપાસની જમીન તરીકે કઈ જમીન ઓળખાય છે તો કે કપાસની જમીન તરીકે કાળી જમીન ઓળખાય છે. એના પછી છે લેટેરાઇટ કે પડખાઉ જમીન. આ જમીનનું નામ લેટિન ભાષાના શબ્દ લેટર પરથી એટલે કે ઈટ પરથી પડ્યું છે. તેનો લાલ રંગ લો ઓક્સાઇડને કારણે છે.
બરોબર. આ જમીન પણ લાલ કલરની છે. કેના કારણે છે આવું? તો કે લો ઓક્સાઇડના કારણે. આ જમીન ભીની થાય ત્યારે માખણ જેવી મુલાયમ, સુકાય ત્યારે સખત બની જાય છે. એટલે કે એનામાં બે ગુણધર્મ છે. પાણી હોય ત્યારે એકદમ ભીની ચીકણી થઈ જાય છે અને પછી સુકાય એટલે કે સાવ સખત બની જાય છે. સૂકી અને ભેજવાળી આબોહવાના પરિવર્તનથી અને સિલિકામય પદાર્થોના નિવારણથી તેનું નિર્માણ થયેલું છે. ભારતે વિકલ્પીય ઉચ્ચ પ્રદેશોના ઊંચાણવાળા ભાગમાં વિકસિત થયેલું જોવા મળે છે. આ પ્રકારની જમીનમાં કેનું પ્રમાણ હોય તો કે લોહ તત્વ હોય, પોટાશ હોય, એલ્યુમિનિયમ છે, એનું આપણે પ્રમાણ લેટેરાઇટ જમીનમાં વધારે જોઈ શકાય છે. આ જમીન ઓછી ફળદ્રુપ હોય છે, પણ તેમાં ખાતરો નાખીને રાગી છે, શેરડી, ચા, કોફી વગેરેના પાક ત્યાં લઈ શકાય છે. તો લેટેરાઇટ જમીન છે તેને પડખાવ જમીન તરીકે પણ ઓળખવામાં આવે છે. એના પછી છે રણ પ્રકારની જમીન એટલે કે ડેઝર્ટ સોઇલ. આ જમીન સૂકી અને અર્ધ સૂકી આબોહવાવાળી પરિસ્થિતિમાં જોવા મળે છે. આ જમીન રેતાળ હોય છે. રેતાળ હોય રેતીમાં ફળદ્રુપતાનું પ્રમાણ ઓછું હોય એટલે કે આ જમીન છે એ ઓછી ફળદ્રુપ હોય છે. તેમાં દ્રાવ્ય ક્ષાર છે એનું પ્રમાણ વધારે હોય છે. આ જમીન ક્યાં હોય તો કે જ્યાં રણનું પ્રમાણ હોય ત્યાં આપણને રણ પ્રકારની જમીન જોવા મળે છે. એટલે કે આ પ્રકારની જમીન રાજસ્થાન, હરિયાણા, દક્ષિણ પંજાબના કેટલાક વિસ્તારોમાં જોવા મળે છે. અથવા ગુજરાતમાં તો કચ્છ, ઉત્તર ગુજરાત છે આપણે કચ્છનું રણ કહીએ છીએ, અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ આપણને રણ પ્રકારની જમીન જોવા મળે છે. હવે રણ પ્રકારની જમીન છે ત્યાં પાણીનું પ્રમાણ ઓછું હોય છે એટલે કે અહીંયા સિંચાઈ પદ્ધતિ દ્વારા ત્યાં ખેતી કરવામાં આવે છે. સિંચાઈ પદ્ધતિ કરીને અહીંયા વિવિધ પાક લેવામાં આવે છે. એના પછી છે પર્વતીય જમીન. આ જમીન હિમાલયની ખીણો અને ઢોળાવવાળા ક્ષેત્રમાં 27 મીટરથી 3000 મીટર સુધીની ઊંચાઈ પર જોવા મળે છે. જેનું સ્તર પાતળું અને અપરિપક્વ હોય છે. તમને ઢોળાવવાળું એટલે કે રેસલનો એક ઢાળ જ હોય, એ ઢાળ ઉપર એ જમીન પર વિવિધ પાક લેવામાં આવે છે. તો એની માપ કેટલું હોય, કેટલા ક્ષેત્રમાં તો કે 2700 મીટરથી 3000 મીટર સુધી. તો એનું સ્તર પાતળું અને અપરિપક્વ એટલે કે પરિપક્વ એ પૂરેપૂરું પરિપક્વ થયું ના હોય. બરાબર. હવે આ જમીન ક્યાં છે તો કે અસમ છે, દાર્જિલિંગ છે, ઉત્તરાખંડ છે, હિમાચલ પ્રદેશ એટલે કે ઉત્તર બાજુનો જે ભાગ છે ત્યાં આપણે પર્વતીય જમીન છે એ જોઈ શકાય છે. હિમાલયના સામાન્ય ઊંચાઈના ભાગોમાં દેવાદાર, ચીડ અને પાઇનના વૃક્ષોના વિસ્તારમાં આ પ્રકારની જમીન છે એ જોવા મળે છે. એના પછી છે જંગલ પ્રકારની જમીન. આ પ્રકારની જમીન હિમાલયના શંકુદ્રુમ જંગલોમાં 3000 મીટરથી 31000 મીટરની ઊંચાઈ વચ્ચે તથા પૂર્વ ઘાટ અને મધ્ય હિમાલયના તરાઈ ક્ષેત્રમાં આવેલા છે. વૃક્ષોના ખરેલા પાંદડાથી તેની સપાટી છે આખી ઢંકાઈ જાય છે અને તે પાંદડા સડવાથી તેમાં સેન્દ્રિય તત્વોનું પ્રમાણ છે વધી જાય છે. બરાબર. એટલે જમીનનો જે ઉપરનો ભાગ છે એ કાળો થઈ જાય છે. જે જમીન તળમાં નીચેની તરફ જતાં ભૂરા કે લાલ રંગમાં ફેરવાઈ જાય છે. હવે આ જમીન છે એમાં આપણે ક્યાં ક્યાં પાક લઈ શકાય તો કે ચા છે, કોફી છે, તેજાના એટલે કે આપણા મરી મસાલાઓ છે, બરાબર, ગરમ મસાલાઓ છે, તેજાના છે, એ સિવાય ઘઉં, મકાઈ છે, ડાંગર છે, એવા વિવિધ પાક છે એ જંગલ પ્રકારની જમીનમાં લઈ શકાય છે. આ જમીન અત્યંત મર્યાદિત ક્ષેત્રો ધરાવે છે એટલે કે ખૂબ મોટા ક્ષેત્રમાં મર્યાદિત જગ્યામાં જ આવી જમીન જોવા મળે છે. એના પછી લાસ્ટ છે દલદલ કે પીટ પ્રકારની જમીન. આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારમાં જોવા મળે છે. દલદલ એટલે કેવું કે આમ ચીકણું ચીકણું ભીનાશવાળી જમીન રહેતી હોય, બરાબર, એને આપણે દલદલ તરીકે ઓળખીએ છીએ. એટલે કે આ પ્રકારની જમીન ભેજવાળા વિસ્તારમાં જૈવિક પદાર્થના સંચયથી વિકસે છે. વર્ષા ઋતુ દરમિયાન આ જમીન પાણીમાં જ ડૂબેલી રહે છે અને પાણી ઓસરતા તેમાં ડાંગરની ખેતી કરવામાં આવે છે. એટલે એ જમીન એવી હોય છે કે જ્યાં વરસાદ પડે અથવા પાણી પડે ને તો એ જમીન ભીની જ રહે છે, એ સુકાઈ જતી નથી. એને આપણે દલદલ તરીકે ઓળખીએ છીએ. અને જેવું પાણી ત્યાં શોષાવા માંડે છે તે ભેગું જ ત્યાં ડાંગરની ખેતી થાય છે. હવે આ જમીનમાં ક્ષારની બહુલતા તથા ફોસ્ફેટ અને પોટેશની અલ્પતા જોવા મળે છે. એટલે કે ત્યાં આ ક્ષાર છે, ફોસ્ફેટ છે એ અલ્પ પ્રમાણમાં જોવા મળે છે.
આવી જમીન છે પશ્ચિમ બંગાળ છે, ઓડિશા છે, તમિલનાડુના કિનારાના ભાગો છે, ઉત્તર બિહારનો મધ્ય ભાગ છે, ઉત્તરાખંડનો અલમોડા છે, જ્યાં આપણને આવી દલદલ પ્રકારની જમીન છે એ આપણે જોઈ શકાય છે. આ જમીનનું ક્ષેત્ર અત્યંત મર્યાદિત વ્યાપ ધરાવે છે, એટલે કે આ જમીન છે એ આપણને વધારે જગ્યાએ જોવા મળતી નથી. મર્યાદિત જગ્યાએ જ આપણને આવી જમીન દલદલ પ્રકારની જમીન છે એ આપણને જોવા મળે છે. તો અહીંયા આપણા છે એ 8 પ્રકાર જમીનના પૂરા થઈ ગયા. કઈ જમીનમાં શેનું પ્રમાણ વધારે હોય છે, કઈ જમીનમાં કયા પાક લેવામાં આવે છે, કયા સેન્દ્રિય તત્વો હોય છે, બરાબર. એના વિવિધ તત્વના આધારે એના વિવિધ પ્રકાર પડ્યા છે. હવે એ જ જમીન છે, એનું ધોવાણ કઈ રીતે થાય છે, એને આપણે કઈ રીતે અટકાવી શકાય છે, એનું સંરક્ષણ છે, એનું રક્ષણ છે એ આપણે કઈ રીતે કરી શકાય છે. આપણે જમીન છે તો આપણને જમીન ઉપયોગી જ છે, બરાબર, ખેતી કરવા માટે. ખેતી જે આપણા દેશનો મુખ્ય વ્યવસાય છે, તો એ જ ખેતી કરવા માટે એના સેન્દ્રિય તત્વ નાશ ન પામે એનું ધોવાણ કઈ રીતે થાય છે એ આપણે જોવું જોઈએ. એને આપણે અટકાવવાના ઉપાયો છે એ પણ આપણે ધ્યાનમાં લેવા પડે છે, જેના લીધે એના સેન્દ્રિય તત્વો છે એ નાશ પામે નહીં. તો હવે આપણે આગળ થોડોક અભ્યાસ કરીએ તો જમીન ધોવાણ, કે જમીનનું ધોવાણ છે એ કઈ રીતે થાય છે, બરાબર. તો જમીન ધોવાણ એટલે જમીનના કણોનું ગતિશીલ હવા કે પાણી દ્વારા એક સ્થળેથી બીજા સ્થળે સ્થળાંતરિત થવું. સ્થળાંતરિત થવું એટલે કે એક સ્થળેથી બીજા સ્થળે પહોંચી જવું કે વયું જવું. કે આજે જ ફૂલ એકદમ વરસાદ આવશે તો શું થશે કે એક જમીનમાં જે સેન્દ્રિય તત્વ હશે ને પાણી દ્વારા ખેંચાઈને બીજી જગ્યાએ વહી જશે, એટલે કે એનું સ્થળાંતર થઈ જશે. કે ધોવાણ એટલે કે એક જમીનમાં જે કણો રહેલા હોય છે, બરાબર, એ ગતિશીલ હવા છે પાણી દ્વારા બીજા સ્થળે પહોંચી જાય છે, એના આપણે ધોવાણ કહીએ છીએ. અન્ય રીતે કહીએ તો ઉપલા જમીન કણોનું ઝડપથી કુદરતી બળો દ્વારા અન્ય સ્થળે છે એ સ્થળાંતર થઈ જવું. તેનું ઉપલું પડ બનતા વર્ષો લાગે છે. તેના જમીન કણો ભારે વરસાદ કે તોફાની પવનોથી થોડા દિવસોમાં ખેંચાઈ જાય તો તે ખેત ઉત્પાદન ઘટે છે. આ પડની જાળવણી ખેતી માટે અત્યંત જરૂરી છે. જો જમીન ધોવાણ થતું હોય તમે એને કાંઈ નિયંત્રણ માટે કાંઈ ઉપાયો ના કરો તો પછી આપણે ખેતી માટે ઉપયોગી જમીન રહેતી નથી. હવે એ પડ બનતા વર્ષો સુધીનો સમય લાગે છે, બરાબર. તો એ સમય આટલો લાંબો લાગતો હોય છતાંય તમે એના કંઈ નિવારણ માટેના ઉપાયો ના કરો તો એ છે એ પછી ખેતી લાયક જમીન રહેતી નથી. એના બધા તત્વો છે એ જમીન ધોવાણમાં અટકાઈ જાય છે, બધા જમીન ધોવાણમાં છે એ વયા જાય છે, પછી એ બિન ખેતી લાયક જમીન થઈ જાય છે. જો તમે જમીન ધોવાણ કઈ રીતે થાય છે, જમીનનું ધોવાણ થઈ જાય જમીન કેવી હોય છે એનું તમને નીચે છે એ તમને ફોટો બતાવ્યા છે કે જમીન ધોવાણ આવી રીતે થાય છે. એના પછીનો ટોપિક છે જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો. કે ચલો જમીન ધોવાણ થાય છે તો આપણે એને કઈ રીતે અટકાવી શકીએ છીએ. એમાં ફર્સ્ટ, જમીન પર ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી. ઢોળાવવાળી જમીનોમાં સમોચ્ચરેખીય પગથિયાની ધરાથી વાવેતર કરવું. એટલે કે એક પછી એક આપણે પગથિયા કેમ ચડીએ છીએ એવી રીતે પગથિયાની જેમ આપણે ખેતીનું વાવેતર કરવું જોઈએ. શું કામ, તો કે એ જ્યારે ઢોળાવ ઉપરથી પાક જાય છે તો એ એક પગથિયે છે એના તત્વો રહી જાય છે, એટલા માટે. ચરાણ પ્રવૃત્તિઓને નિયંત્રણમાં લેવી. જમીન પર ચરાણ પ્રવૃત્તિ એટલે કે આમ ચડી શકાય ને લાઇનસર, એવી રીતે એની પ્રવૃત્તિને નિયંત્રણમાં લેવી. નહીં કે ખાલી ધોવાણ થઈ ગઈ તો સીધા ઢોળાવવાળી જમીન રાખવી, એમાં વચ્ચે વચ્ચે પગથિયા કરવા, ખાડા જેવી વિવિધ પ્રવૃત્તિ નિર્માણ કરવું, જેના લીધે એના તત્વો જ્યારે ઢોળાવ પરથી વહી જાય તો એમાં એ સંગ્રહિત થઈ જાય છે. પડતર જમીનમાં વૃક્ષોનું વાવેતર કરવું. એટલે કે જે જમીન આપણે ઉપયોગમાં ન લેતા એમાં વૃક્ષોને ઉગાડી દેવા, જેના લીધે એનું ધોવાણ છે એ અટકી જાય છે. પાણીના વહેવા પડેલા હોય ત્યાં આડબંધ બાંધવા. એટલે જ્યાંથી પાણી વહેતું હોય ત્યાં આડબંધ બાંધી દેવું, જેના લીધે એના કણો છે ત્યાં સંગ્રહિત થઈ જાય છે. પાણીનો વેગ ધીમો પાડવા ઢાળવાળા ખેતરમાં ઊંડી ખેડ કરવી. ઊંડી ખેડ કરવી એટલે ઊંડા ખાડા પાડવા. જ્યાં પાણીનો વેગ ધીમા પાડવા હોય, ઢાળવાળા હોય જમીન ત્યાં તો પાણી ફટાફટ નીકળી જાય છે. તો એવી જગ્યાએ તો ત્યાં વૃક્ષો આડા ઉગાડી દેવા, અહીંયા જમીનમાં અલગ અલગ વાવેતર કરવું, આડા બંધ બાંધી દેવા, અંદર ખેડ ઊંડી એટલે કે ઊંડા ખાડા કરી દેવા, જેના કારણે પાણી વહેતું હોય તો એના તત્વો છે ખાડામાં છે, વૃક્ષની આડે છે, આપણે આડબંધ બાંધ્યા હોય છે ત્યાં સંગ્રહિત થઈ જાય છે. તો જો તમને બાજુમાં એક ચિત્ર
આપેલું છે કે આપણે કઈ રીતે છે જમીન ધોવાણ છે એ આપણે અટકાવી શકાય છે, બરાબર. તો હવે એના પછીનો ટોપિક છે ભૂમિ સંરક્ષણ. સંરક્ષણ એટલે કે આપણે એનું રક્ષણ કરવું. આપણે ભૂમિ છે, આપણી જમીન છે, આપણને ખૂબ જ ઉપયોગી છે, બરાબર ને. આપણને રહેવા માટે, ધંધો કરવા માટે, આપણે વ્યવસાય કરવા માટે, આપણને ખેતી કરવા માટે ઘણી બધી રીતે આપણને ભૂમિ એટલે કે જમીન ઉપયોગી છે. તો આપણે એનું રક્ષણ કરવું પણ આપણા જ હાથમાં છે, બરાબર. તો હવે એનું રક્ષણ છે એ આપણે કઈ રીતે કરી શકાય છે, હવે એ આપણે અભ્યાસ કરીએ. હવે ભૂમિ સંરક્ષણ. ભૂમિ સંરક્ષણ એટલે જમીનનું ધોવાણ રોકીને જમીનની ગુણવત્તા જાળવવી. તે કે જ્યાં જમીનનું ધોવાણ થતું હોય એ અટકાવીને એની ગુણવત્તા જાળવી રાખવી એટલે કે ભૂમિ સંરક્ષણ. હવે ઢોળાવવાળો વિસ્તાર છે, તમને ખબર છે કે વરસાદ આવતા આ જ જમીન છે ધોવાઈ જશે. તો ત્યાં આડા બંધ બાંધવા, ત્યાં વૃક્ષો વાવવા, તો એ જે રોકીને આપણે જે ગુણવત્તા જાળવીએ છીએ એને શું કર્યું કહેવાય? તો એને ભૂમિનું સંરક્ષણ કર્યું કહેવાય. જમીન સંરક્ષણનો સીધો સંબંધ માટીના કણોને પોતાની મૂળ જગ્યાએ જાળવી રાખવા સાથેનો છે. તો એક જગ્યાએથી બીજી જગ્યાએ માટીના કણો વહી જશે તો એ ધોવાણ થઈ જશે. એટલે ભૂમિ સંરક્ષણ એટલે કે જે જમીનમાં જે કણો છે તેને એ જ પરિસ્થિતિમાં એ જ જગ્યાએ સાચવી રાખવા. દુનિયામાં વિવિધ જગ્યાએ જે તે સ્થાન અને સમસ્યાને અનુરૂપ ઉપાયો પ્રયોજવામાં આવે છે. કે જે જમીનમાં જે રીતે એનું સંરક્ષણ થઈ શકે એ રીતે એની પ્રક્રિયા કરવામાં આવે છે. હવે તમને નીચે એક ચિત્ર આપ્યું છે કે હાવ સપાટી પરથી વહેતું પાણી એટલે કે જ્યાં ઢોળાવવાળી જે જમીન છે એકદમ સીધી, તો કઈ રીતે રોકી શકાય? તો કે આડા બંધ બાંધીને છે. સમોચ્ચ જે આપણે જોયું ને કે ક્યારીઓમાં રોકાતું પાણી એટલે કે અલગ અલગ ક્યારી, અલગ અલગ ચોરસ ચોખ્ઠા કરીને એમાં પાણી રોકી શકાય. પગથિયા દ્વારા એનું પાણી રોકી શકાય છે. જેના લીધે ભૂમિ સંરક્ષણ છે એ આપણે સરળતાથી કરી શકીએ છીએ. કે જે ભૂમિ છે એમાં એના જે સેન્દ્રિય તત્વો છે એની માત્રા છે આપણે એમાં જાળવી રાખીએ છીએ. એના પછીનો ટોપિક છે ભૂમિ સંરક્ષણના ઉપાયો. કે આપણે એવા કયા કયા ઉપાયો યોજી શકીએ, એવા કયા કયા ઉપાયો કરી શકીએ કે જેના લીધે ભૂમિનું જે સંરક્ષણ છે એનું રક્ષણ છે એ આપણે જાળવી રાખીએ છીએ, જે આપણા માટે જ ઉપયોગી છે, આપણા માટે જ ફાયદાકારક છે, કે જેના લીધે ભૂમિની જે ગુણવત્તા છે એ જાળવી શકાય છે, જે નષ્ટ થતી નથી. તો પહેલું છે જંગલોના આચ્છાદનને કારણે તેના મૂળ જમીન કણોને જકડી રાખે છે. નદીના કોતરો અને પહાડી ઢોળાવો પર વૃક્ષારોપણ કરવું. એટલે કે જે ઢોળાવવાળી જમીન છે એમાં થોડાક અંતરે જો આપણે અહીંયા ઢોળાવો ઉપર વૃક્ષો વાવી દઈએ તો એના મૂળમાં જકડાઈ જશે એના મૂળ જમીન સાથે, અને જે જમીનના કણો છે એનું ધોવાણ થશે એ એના મૂળ સાથે વળી જકડાઈ જશે. પાણી વહેતું હોય તો એના કણ છે ક્યાંક ને ક્યાંક એના મૂળ સાથે જકડાઈ જશે, એના મૂળ સાથે અથડાઈને ત્યાં ઊભા રહી જશે, જેના લીધે છે એનું ધોવાણ થશે નહીં. રણની નજીકના ક્ષેત્રમાં વાતા પવનને રોકવા વૃક્ષોની હાળમાળા ઉગાડી લેવી જોઈએ. એટલે કે આપણે જોઈએ છીએ કે રણ પ્રકારની જમીન છે ત્યાં રેતીનું પ્રમાણ વધારે હોય છે. રેતીનું પ્રમાણ જ્યાં વધારે હોય તો પવનના લીધે એના તત્વો છે ઝડપથી ઉડી જાય છે, જેના કારણે એ રણ પ્રકારની જમીનમાં આપણે લાઇનસર ક્રમબંધ છે એ વૃક્ષો ઉગાડી દેવા જોઈએ, જેથી પવન છે એનો વધારે માત્રામાં જમીનને કાંઈ અસર થાય નહીં, જેના લીધે એનું ધોવાણ છે આપણે અટકાવી શકાય છે. નદીઓના પૂરને અન્ય નદીઓમાં વાળીને કે સૂકી નદીઓ ભરી અંકુશમાં લઈ શકાય. અનિયંત્રિત ચરાણની પહાડોની જમીનનું સ્તર ઢીલું પડે તે રીતે અટકાવવું. એટલે કે ચરાણથી પહાડોની એટલે કે અનિયંત્રિત ચરાણથી એટલે કે આપણે જે પહાડોની જમીન છે એનું સ્તર ઢીલું ન થાય ચરાણથી, એટલે કે આપણે અલગ અલગ રીતે અહીંયા આપણે ઢોળાવો ઉપર ક્યારા કર્યા હોય, પગથિયા જેવી રચના કરીએ, વૃક્ષો ઉગાડ્યા હોય, એ ઢીલું ન પડે એની આપણે અટકાયત કરવાની છે. જે તમે જો બાજુમાં જોઈ શકો છો ચિત્રમાં કે સીડીદાર ખેતરો બનાવ્યા છે, બરાબર, કે એમાં એના કણો છે ક્યાંક ને ક્યાંક વચ્ચે અટકાઈ જાય છે. ને ક્ષિતિજ સમાંતર ખેડ એટલે કે આ ખેડ કરવાની પદ્ધતિ જો કેટલી સરસ છે, કે જેના લીધે ઢાળવાળો વિસ્તાર છે છતાં એના કણો છે એ એના ઢાળમાં જ રહી જાય છે, એના કણો એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા નથી. તો આવી વિવિધ પ્રવૃત્તિઓ દ્વારા પણ આપણે જમીન ધોવાણ છે એ આપણે અટકાવી શકાય છે. એના પછીનું છે ક્ષિતિજ સમાંતર ખેડ સીડીદાર ખેતરો જેવી પદ્ધતિઓ અપનાવીને, જે આપણે ઉપર જોઈ. હવે ઉપરયુક્ત ઉપાયો કરવાથી જમીનનું સંરક્ષણ છે, જમીનનું રક્ષણ છે આપણે કરી શકાય છે.
જમીનનું સંરક્ષણ આ જે જમીનનું જે સંરક્ષણ છે એ આજની તાતી જરૂરિયાત એટલે કે એની પાયાની અત્યારે જરૂરિયાત છે. તેના સંરક્ષણ માટે સરકાર છે, સમાજ આપણો છે, એના આપણે સહિયારા એટલે કે બધાનો એકબીજાનો સહારો લઈને આપણે એના પ્રયાસો કરવા જોઈએ કે જેનાથી જમીનનું સંરક્ષણ છે એ આપણે સારી રીતે કરી શકીએ. જમીનનું ધોવાણ થઈ જાય નહીં, જમીનની જે ગુણવત્તા છે જળવાઈ રહે. બરાબર, તો અહીંયા આપણો પાઠ છે સમાપ્ત થાય છે. હવે નીચે સ્વાધ્યાયના પ્રશ્ન છે એ તમને વર્કશીટ વાઇઝ આપવામાં આવશે, જે તમારે તમારી બુકમાં લખી લેવાના છે અને આ મંથના એન્ડમાં આ પાઠની ટેસ્ટ લેવામાં આવશે, જે તમારે રીડ અને લર્ન બે કરવાનું છે. ગુડ બાય.